हेलो वेलकम बैक टू पोकर एकेडमी। સોઇલ મિકેનિક્સ જે સિવિલનો એક બ્રાન્ચ કહી શકાય અથવા તો એક કોર સબ્જેક્ટ કહી શકાય। સોઇલ મિકેનિક્સની અંદર આપણે બેઝિકલી જે સોઇલ છે, સોઇલના ટાઈપ્સ છે, સોઇલની એપ્લિકેશન્સ છે, સોઇલના ક્લાસિફિકેશન્સ છે, એ કઈ રીતે ક્લાસિફિકેશન્સ પાડવામાં આવ્યા છે, એના પાછળનું ટેકનિકલ કારણ શું, એ બધું ક્યાંક ને ક્યાંક આપણે ડિટેલમાં જોવાનું છે। તો સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં તો સોઇલ મિકેનિક્સ શું છે અને એની આપણી પાસે મતલબ એઝ અ સિવિલ એન્જિનિયર શું શું પ્રોબ્લેમના આઈડેન્ટિફિકેશન આપણે આ બ્રાન્ચ થ્રુ કરતા હોઈએ છીએ। જેમ કે સ્ટ્રક્ચર છે તો સ્ટ્રક્ચરની અંદર આપણે બીમ્સ કોલમ એનાલિસિસ કરતા હોઈએ છીએ। બીમ ઉપર કેટલો લોડ લાગે છે, કોલમ ઉપર કેટલો લોડ લાગે છે, સ્લેબમાં ટાઈપ ઓફ સ્લેબ શું છે, એ બધી આપણે વાતો કરી સ્ટ્રક્ચર મિકેનિક્સની અંદર। તો એ જ રીતે અહીંયા સોઇલ મિકેનિક્સની અંદર કોની કોની વાતો કરવાની છે, સોઇલ મિકેનિક્સ શબ્દ ક્યાંથી આવ્યો અથવા તો કોને કહેવાય છે, એ બધી વાતો કરવાની છે। તો લેટ અસ સ્ટાર્ટ વિથ ધી ફર્સ્ટ બેઝિક ક્વેશ્ચન આપણા દિમાગની અંદર થાય તો વોટ ઇઝ ધી સોઇલ મિકેનિક્સ ઓર સોઇલ એન્જિનિયરિંગ। ઘણી જગ્યાએ તમે આ જ સબ્જેક્ટનું નામ જીઓટેક એન્જિનિયર તરીકે પણ જાણવા મળશે તમને। અને મોટા ભાગની જેટલી બી લેબોરેટરીઝ છે જે સોઇલના રિસ્પેક્ટમાં કામ કરે છે અથવા તો સોઇલના બેઝમાં કામ કરે છે, તો એ બધી ઓલમોસ્ટ ક્યાંક ને ક્યાંક તમારી સોઇલ મિકેનિક્સ જે રિસ્પેક્ટ આપીએ છીએ એને ક્યાંક ને ક્યાંક જીઓટેક કહેવામાં આવે છે। તો લેટ સ્ટાર્ટ વિથ ધી ફર્સ્ટ। સોઇલ શું છે? તો સોઇલ ઇઝ અ અપર લેયર ઓફ અર્થ ક્રસ્ટ વિચ કેન સપોર્ટ ધી પ્લાન્ટ્સ। આખું પ્લાન્ટની અંદર એકચ્યુઅલી બધું આવી ગયું। તમે એમ વિચારીએ તો ઓલમોસ્ટ એવરીથિંગ ઇઝ, જેટલી બી વસ્તુ પડી છે આપણે ઓન ધી અર્થ સરફેસ ઉપર જોઈએ છીએ, જેટલી બી વસ્તુ છે એ ક્યાંક ને ક્યાંક ફાઇનલી કોઈ સપોર્ટેડ છે। તો આપણે કોઈ પણ સપોર્ટેડ છીએ કોના ઉપર છીએ? તો સોઇલ ઉપર છીએ। તો ઉપરનું જે અર્થનું ક્રસ્ટ છે અથવા તો જે ઉપરનું લેયર છે એને આપણે પહેલાં શું કહેવામાં આવે છે? સોઇલ કહેવામાં આવે છે। એન્ડ સોઇલ મિકેનિક્સ ઓલરેડી મેં વાત કરી સિવિલ એન્જિનિયરિંગની એક બેઝિક બ્રાન્ચ છે। જે નીચેના જે પ્રોબ્લેમ્સ લખેલા છે મેં એને ક્યાંક ને ક્યાંક આપણે શું કરીએ છીએ? આઈડેન્ટિફાઈ અથવા તો એને એની સાથે ડીલ કરીએ છીએ। મતલબ પહેલાં તો એને પ્રોબ્લેમને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને ત્યારબાદ આપણે શું કરીએ છીએ? પ્રોબ્લેમને સોલ્વ કરવાની ટ્રાય કરીએ છીએ। તો વિચ ઇન્ક્લુડ્સ, શું ઇન્ક્લુડ કરીએ છીએ? સાઇટ ઇન્વેસ્ટિગેશન્સ, ડિઝાઇન એન્ડ કન્સ્ટ્રક્શન ઓફ ધી ફાઉન્ડેશન્સ, અર્થ રિટેનિંગ સ્ટ્રક્ચર્સ, એન્ડ લાસ્ટ વન ઇઝ અર્થ સ્ટ્રક્ચર્સ। તો વન બાય વન પહેલાં એ જોઈ લઈએ। સાઇટ ઇન્વેસ્ટિગેશન એટલે શું? તો કે લેટ સપોઝ મારે કોઈક સ્ટ્રક્ચર બનાવવું છે, એ પછી તમારું રેસિડેન્શિયલ હોય, કોમર્શિયલ હોય યા કોઈ પણ હોય, તો બેઝિકલી ફર્સ્ટ શું આઈડેન્ટિફાઈ કરવું પડશે કે ત્યાં ટાઈપ ઓફ સોઇલ કઈ છે, એન્ડ રિસ્પેક્ટ ટુ ધેટ કે જે ટાઈપ ઓફ સોઇલ છે એના રિસ્પેક્ટમાં જ આપણે શું કરવાનું છે? ત્યાં ફાઉન્ડેશન ડિફાઇન કરવાનું છે કે આ ટાઈપનું આપણે ફાઉન્ડેશન જોઈશે। ત્યાર પછી વાત કરીએ ડિઝાઇન એન્ડ કન્સ્ટ્રક્શન ઓફ ફાઉન્ડેશનની વાત કરીએ તો મેં તમને કીધું કે ટાઈપ ડિસાઇડ કરી અને એનું શું કરવું છે? આપણે કન્સ્ટ્રક્શન ઓફ ધી ફાઉન્ડેશન, તો એ પણ ક્યાંક ઇન્ક્લુડ કરશું આપણે સોઇલ મિકેનિક્સની અંદર। અર્થ રિટેનિંગ સ્ટ્રક્ચર એટલે શું? તો કે જે આપણે સોઇલ સ્લોપ ઉપર જ્યારે આપણે આપતા હોઈએ છીએ, મતલબ કે સ્લોપી કન્ડિશન। હવે એક તો બીજું એક્ઝામ્પલ તમને જોવા મળે કે ન મળે, જ્યારે તમે બ્રિજ ઉપર, કોઈ ઓવરબ્રિજ છે તો બ્રિજ ઉપર જ્યારે જશો ત્યારે એની જે અલાઇનમેન્ટ છે એ ક્યાંક ને ક્યાંક ઇન્ક્રીઝ થશે। મતલબ કે તમારું વર્ટિકલ ડાયરેક્શનમાં તમે ઉપર જાઓ છો, નીચે તમે શું ભરેલી હોય છે? સોઇલ ભરેલી હોય છે। તો સપોઝ એ સોઇલને રિટેન કરવી છે, સોઇલને પકડી રાખવું છે, તો એ કઈ રીતે પકડી રાખશું? એનો કયો સ્લોપ આપશું? કેટલી સ્લોપ ઉપર આપશું જેથી કરીને એ જે સોઇલ છે એ બહાર ન નીકળી જાય અથવા તો સોઇલ નીચે સેટલ ન થઈ જાય? એના માટે કેટલું કમ્પેક્શન કરશું, કેટલું કન્સોલિડેશન કરશું, એ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક આવશે તમારા સોઇલ મિકેનિક્સની અંદર। આ ઉપરાંત કોઈ પણ ટાઈપનું સ્ટ્રક્ચર બનાવવું છે, જેમ કે અત્યારે તો હવે લાઇનિંગ કેનાલ્સ બનાવી છે મોસ્ટલી, પણ સપોઝ જ્યારે અર્થ કેનાલ્સ બનાવતા હતા ત્યારે તો એ કેનાલ્સનો સ્લોપ કેટલો આપવો, કેનાલની એની જે થિકનેસ છે ઓફ દેટ પર્ટિક્યુલર કેનાલ એ કેટલી રાખવી, એ બધું નક્કી કોણ કરતું હતું? સોઇલ મિકેનિક્સ આપણે કરવામાં આવે છે। તો આ આટલી વસ્તુ મેઇન ચાર એના ફંડામેન્ટલ એક પ્રોબ્લેમ્સ કયા કયા છે એને યાદ રાખીએ, એની એક ડેફિનેશન યાદ રાખીએ,
અને આ બ્રાન્ચ છે આટલું આપણે લખીએ તો એક્ઝામની અંદર અગર સપોઝ પૂછવામાં આવે છે કે વોટ ઇઝ ધી સોઇલ મિકેનિક્સ એન્ડ વોટ દે આર ડીલ્સ વિથ ધી સોઇલ મિકેનિક્સ, તો આપણે એનો આન્સર આપી શકીએ છીએ 4 થી 6 લાઇનની વચ્ચે, અને એના તમને મળી જશે 3 માર્ક્સ. Okay, so let's meet in the next lecture with some new concept or new questions. Thank you so much for watching this video.